પરીક્ષાની અંદર તમને આપી દો છે આવું એક આકૃતિનું ચિત્ર, જેની અંદર કીધું છે આમાં કેટલા ત્રિકોણ છે ગોતો। વિદ્યાર્થી મિત્રો 1 બાય 1 સ્ટેપ બાય સ્ટેપ જ જશો તો તમને ગણતરી થશે। તો આપણે ગણીએ। પહેલા બોર્ડર 12 ની સાઈડ, આ પહેલું લીધું, આ થયો 1 નંબર આપી દો। ઓકે, ઉપરની સાઈડ એક સાઈડ પકડો, એક બાજુ, તો પેલા 12 નું આ એક થઈ ગયો। હવે આ નીચે નહીં, આપણે ઉપરની સાઈડ જોઈએ તો ઉપરની બોર્ડર કર દો। આ નંબર આવ્યો, કયો આવ્યો? 2। હવે આની અંદર બીજા બે ત્રિકોણ લાગે છે તો આ બાજુ નંબર થયો 3 અને આને આપી દો 4। વિદ્યાર્થી મિત્રો પહેલું સ્ટેજ 12 નું, બીજું સ્ટેજ એક સાઈડ નું ક્લિયર। જોઈ લો કે બાકી છે ના। હવે જઈએ નીચે, તો એક આ ત્રિકોણ છે ઉલટું, તો જ્યાંથી ઉલટું થાય છે આ 4 નંબર પછી આવશે અહીંયા 5 નંબર। વિદ્યાર્થી મિત્રો આની અંદર જ ફોકસ કરો, છે બીજું કોઈ ત્રિકોણ? ના, વાત પતી ગઈ। હવે બીજી સાઈડ આ સાઈડ પકડો, તો પહેલા એની બોર્ડર ક્લિયર કરો। આ એક બીજું ત્રિકોણ થયું, આનો નંબર આપી દઈએ આપણે 6, એ 12 આપજો। બાકીના અંદર કેટલા ત્રિકોણ લાગે છે? હજી 2। આની ઉપર જ ફોકસ, આને નંબર આપી આપણે 7 અને આ બાજુ આપ્યો 8। હવે કઈ બાકી રહે છે આમાં? ઓકે, બીજી સાઈડ 12 ની સાઈડ પકડો, આ એક ત્રિકોણ એટલે આ 7 8 અને આ નંબર કયો આવ્યો? 9। વિદ્યાર્થી મિત્રો આ 12 ની સાઈડ થઈ, અંદર બીજા કેટલા ત્રિકોણ લાગે છે? 2। તો એ ત્રિકોણ કમ્પ્લીટ બનાવો અને નંબર આપો 10। બાકી કયું રહ્યું? આ નંબર 11। તો વિદ્યાર્થી મિત્રો આની અંદર ટોટલ કેટલા ત્રિકોણ થયા? 11। બિલકુલ શાંતિથી જે બાજુ જોતા હોય એ બાજુ ક્લિયર કરી અને 1 બાય 1 સ્ટેપ બાય સ્ટેપ જશો તો તમારો જવાબ સાચો પડશે અને પડશે।